હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે મોલિયા ધ્રુવ. અમે U Shah Polytechnic સુરેન્દ્રનગર ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં 5મા સેમમાં અભ્યાસ કરીએ છીએ. હેલો ફ્રેન્ડ, મારું નામ અનિકેત રાઠોડ. હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે બારૈયા મહેક. હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે પરમાર વિઘ્નેશ. અમે એક પ્રોજેક્ટ બનાવેલ છે જેનું ટાઇટલ છે ટ્રાફિક લાઇટ કંટ્રોલ સિસ્ટમ યુઝિંગ 8085 માઇક્રોપ્રોસેસર. સૌપ્રથમ ઇન્ટરફેસિંગ ડાયાગ્રામમાં દર્શાવ્યા પ્રમાણે 8085 કિટનું ટ્રાફિક લાઇટ કંટ્રોલ સિસ્ટમ કાર્ડ સાથે ઇન્ટરફેસ કરેલ છે. હવે 8085 કિટમાં 8255 આઉટપુટ પોર્ટ તરીકે ઉપયોગ કરવામાં આવેલ છે અને તમે જોઈ શકો છો કે 8255 ના ટ્રાફિક લાઇટ કંટ્રોલ સિસ્ટમ કાર્ડમાં LED અને 7 સેગમેન્ટ ડિસ્પ્લે સાથે ઇન્ટરફેસ કરેલ છે. હવે 8255 ના પોર્ટ આઉટપુટ પોર્ટ તરીકે A, B અને C લીધેલ છે અને એમાંથી ટ્રાફિક લાઇટ કંટ્રોલ સિસ્ટમમાં આપણે 1 to 6 LED ને પોર્ટ A સાથે, 6 to 12 LED ને પોર્ટ B સાથે અને 7 સેગમેન્ટ ને પોર્ટ C સાથે ઇન્ટરફેસ કરેલ છે. હવે ટ્રાફિક લાઇટ કંટ્રોલ સિસ્ટમમાં તમે જાણી શકો છો કે રેડ, યલો, ગ્રીનનું તમને ફંક્શન ખબર જ હશે. તો ગ્રીન સિગ્નલનું ફંક્શન એ છે કે તમે વાહનને પસાર થવા દો. યલો સિગ્નલનું ફંક્શન એ છે કે હવે રેડ સિગ્નલ થવાનું છે એટલે તમે ત્યાં સુધી વાહન પસાર થવા દો. અને રેડ સિગ્નલ એ દર્શાવે છે કે તમે વાહનને થોભો. હવે ટ્રાફિક લાઇટ કંટ્રોલ સિસ્ટમ કાર્ડમાં આપણે LED અને 7 સેગમેન્ટ ડિસ્પ્લેનું કઈ રીતે આપણે 8085 કિટ ઇન્ટરફેસ કરેલ છે જે તમે ઇન્ટરનલી જોઈ શકો છો. તમે હવે ઇન્ટરનલી જોઈ શકો છો કે LED અને 7 સેગમેન્ટ ડિસ્પ્લેના છેડાને આપણે PCB સાથે કનેક્ટ કરેલ છે અને PCB થ્રુ આપણે મેલ બર્ડ સ્ટ્રીપ સાથે આપણે કનેક્ટ કરેલ છે અને મેલ બર્ડ સ્ટ્રીપની પેરેલલમાં 26 સ્પીડ કનેક્ટર સાથે કનેક્ટ કરેલ છે. હવે એક 26 સ્પીડ કનેક્ટર દ્વારા બીજા 26 સ્પીડ કનેક્ટરથી આપણે FRC કેબલ દ્વારા ઇન્ટરફેસ કરેલ છે. હવે તમે જોઈ શકો છો કે બીજા 26 સ્પીડ કનેક્ટર થ્રુ આપણે 8255 VPI સાથે કનેક્ટ કરેલ છે. હવે આપણે 8085 કિટને 5 વોલ્ટનો બહારથી સપ્લાય આપવામાં આવે છે. હવે આપણે 8085 કિટમાં આપણે પ્રોગ્રામ ઓલરેડી નાખેલ છે. આપણે પ્રોગ્રામ FF00 એડ્રેસથી સેટ કરેલ છે અને હવે આ તેને એક્ઝિક્યુટ કરતા તમે જોઈ શકો છો.